મિત્રો આજે 15મી ઓગસ્ટની આપણા તમામ દર્શકોને શુભકામના। મિત્રો લાલ કિલ્લા પરથી આપણી આર્મીએ અને વડાપ્રધાન સહિતના લોકોએ તિરંગો ફરકાવ્યો અને ત્યાં પરેડ કરી। ઘણી સ્કૂલના નાના બાળકોએ પણ એમાં ભાગ લીધો છે। ત્યારે મિત્રો સીમા ભાભીના છોકરાઓએ પણ ભાગ લીધો છે, એ તમને આગળ બતાવવામાં આવશે, માટે મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો। આજે મિત્રો આપણો દેશ આઝાદ થયો એને 76 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે અને દેશના તમામ લોકોએ એમના ઘર પર તિરંગો મિત્રો લગાવ્યો જશે। ત્યારે મિત્રો પાકિસ્તાનથી ભાગીને ભાભી જે ભારતમાં આવી ગઈ છે, એટલે કે મિત્રો સીમા ભાભી, એને તમે બધા ઓળખતા જશો, કેમ કે થોડાક દિવસ પહેલા મીડિયામાં માત્ર ને માત્ર સીમા ભાભીનું નામ લેવામાં આવતું હતું અને મિત્રો એને પોલીસ પકડી ગઈ હતી કે આ આપણા દુશ્મન દેશ પાકિસ્તાનથી આવી છે તો કોઈ જાસૂસ નથી ને એમ, કેમ કે મિત્રો પાકિસ્તાનની આર્મી આવા ષડયંત્ર કરતી હોય અને આ ભાભીને જાસૂસ બનાવીને જો આપણા દેશમાં મોકલે તો આપણા દેશ પર ઘણો ખતરો હોય છે। પણ મિત્રો ઘણી બધી આપણા દેશની સિક્યુરિટી એજન્સીઓએ આ સીમા ભાભીની તપાસ કરી છે, પણ મિત્રો એવું કંઈ તપાસમાં બહાર આવ્યું નથી। એટલે હવે મિત્રો સીમા ભાભીને એના પતિ એટલે કે સચિન, જેનો નવો પતિ છે, એના ઘરે જવા દેવામાં આવી છે અને હાલ એ એના 4 બાળકો સાથે ખુશી ખુશી જિંદગી પસાર કરી રહી છે। ત્યારે મિત્રો હવે આજના આ દિવસે એના બાળકો પણ જુઓ મિત્રો તિરંગાના રંગે રંગાઈ ગયા છે, ભલે પાકિસ્તાનના હોય પણ હવે સીમા ભાભી ભારતની વહુ બની ગઈ છે। એટલે મિત્રો બાળકો પણ ભારત માતા કી જયના નારા લગાવતા જોવા મળ્યા હતા અને તમામે હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા હતા અને આતંકવાદી દેશ પાકિસ્તાનને આના લીધે મિત્રો બળતરા ઉપડી હતી। એ પહેલા એવી માંગ કરતા હતા કે આના છોકરા પાકિસ્તાનના છે એટલે એના પાછા મોકલો। ત્યારે આજના દિવસે આ બાળકીએ જે નારા લગાવ્યા એ મીડિયામાં આવ્યા ત્યારે પાકિસ્તાન મિત્રો બરાબરનું ધુઆપુઆ થઈ ગયું છે, કેમ કે મિત્રો એના સિવાય એ કંઈ કરી શકે એમ નથી। તમને ખબર જ છે અત્યારે એ ભિખારી થઈ ગયું છે, ત્યાં ખાવાના પણ ફાફા છે અને ભારત સાથે યુદ્ધ કરી શકે એવી પરિસ્થિતિ જ નથી, કેમ કે ભારતની સેના એક જ દિવસમાં આ પાકિસ્તાનનો કચ્ચરઘાણ વાળી નાખે। આપણા દેશની આર્મીની તાકાત અત્યારે ખૂબ મોટી છે। તો મિત્રો આ બાળકોએ જે નારા લગાવ્યા એ તમે જુઓ, પણ એ પહેલા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટન દબાવી દો, કેમ કે તમામ અપડેટ તમને આપણી ચેનલ દ્વારા પહેલા મળશે અને વિડીયોને લાઈક કરીને તમામ લોકો સાથે શેર કરો અને કોમેન્ટમાં જય હિન્દ લખવાનું ના ભૂલતા। पाकिस्तान मुर्दाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।